શું તમે માછલી પકડવા જાઓ છો? હા, હું જઉં છું એના માટે. અમે આજે નહીં જઈએ. કેમ, શું થયું? આ બહુ જરૂરી સંદેશ છે. આજે પવન ચડવાને લીધે ઊંચા મોજા ઉછળશે. મને FFMA મોબાઈલ એપ દ્વારા માહિતી મળી છે કે આજે મધરાતે તો 14 ફૂટ સુધીના મોજા ઉછળવાની અને પવન કલાકના 50 કિલોમીટરની ઝડપે ફૂંકાવાની સંભાવના છે. સારું, ઠીક છે. ભારતનો 8000 કિલોમીટર કરતા લાંબો દરિયા કિનારો મોટે ભાગે સુહામણો હોય છે, પરંતુ વાવાઝોડા વગેરેની ઋતુ દરમિયાન બિહામણો બની મોટે પાયે વિનાશ પણ નોતરે છે. એક ઇનોવેશન મેં જોયું જે આપણા ગરીબ માછીમાર ભાઈઓ માટે બનાવાયું છે. એક સામાન્ય મોબાઈલ એપ બનાવાયું છે, પણ એની તાકાત એટલી છે કે જ્યારે માછીમારો ફિશિંગ માટે જાય છે તો ક્યાં જવાનું છે, પવનની દિશા કઈ છે, પવનની ઝડપ કેટલી છે, દરિયાના મોજાની ઊંચાઈ કેટલી છે, એ બધું જાણવા મળે છે. પણ જો સમુદ્રની સ્થિતિની આગોતરી માહિતી હોય તો મોટા ભાગના દરિયાઈ વ્યાપાર વ્યવહારનું યોગ્ય આયોજન કરી જાનમાલની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય છે. દરિયામાં મોજાની ઊંચાઈ, સંભવિત માછીમારી ક્ષેત્ર વગેરે વિષયની સમયસર જાણકારી અને આવા બીજા અનેક લાભો. આ પ્રકારની માહિતીનું પ્રસારણ એ ઇન્ફોઇસ તરફથી એક આગવી પહેલ હતી. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયનું ભારતીય રાષ્ટ્રીય મહાસાગર માહિતી સેવા કેન્દ્ર ઇન્કોઇસ પોતાના ઇન્ડોફોર્સ કાર્યક્રમ અંતર્ગત મહાસાગર સ્થિતિની આગાહી એટલે કે OSF સેવાઓ આપે છે. મહાસાગર સ્થિતિની આગાહી એ ઇન્કોઇસ હૈદરાબાદની મુખ્ય પ્રવૃત્તિઓમાંથી એક છે. આ આગાહીઓમાં દરિયાના મોજાની ઊંચાઈ, પ્રવાહ, તાપમાન અને ભારતના કિનારે જુવાળ આવવાની ચેતવણી વગેરેનો સમાવેશ થાય છે. રોજિંદી આગાહીઓમાં દરિયાના મોજા, પ્રવાહ, પવન અને તાપમાન સહિતની માહિતી પડોશી દેશો અને અનેકવિધ વપરાશકર્તાઓને 7 દિવસ અગાઉથી મોકલાય છે. આ બધી આગાહીઓ જે કોઈ પણ દરિયો ખેડે તેમને કામ લાગે છે. જેમ કે જો ઊંચા મોજા ઉછળતા હોય તો બરાબર રીતે માછીમારી ન કરી શકાય. આ ઉપરાંત વપરાશકર્તાઓની જરૂરિયાતોને અનુરૂપ વિકસાવેલ 48 અન્ય સેવાઓ પણ ઉપલબ્ધ છે, જેમાં ઊંચા મોજાની ચેતવણી, વહાણ માર્ગ ઉપર દરિયાની આગાહી, વેબ નકશા સેવાઓ, બંદરો માટેની આગાહી, ઓઇલ પ્રદૂષણ સલાહકારી, શોધખોળ અને બચાવ કાર્ય સહાય સેવા વગેરેનો સમાવેશ થાય છે. મહાસાગર સ્થિતિ આગાહી સેવાનો ઉદ્દેશ સચોટ અને વિશ્વાસપાત્ર માહિતી વિવિધ વપરાશકર્તાઓ સુધી પહોંચાડવાનો છે. આપણે જાણીએ છીએ કે ભારત વિશાળ દરિયા કિનારો ધરાવતો દેશ છે અને આપણું અર્થતંત્ર તથા વ્યાપાર દરિયા ઉપર ઘણે અંશે નિર્ભર છે. તેથી આ આગાહી સેવા ભારત માટે અત્યંત જરૂરી છે. વાવાઝોડા જેવી વિષમ હવામાનની પરિસ્થિતિ દરમિયાન ઇન્કોઇસ ભારતીય હવામાન ખાતા સાથે મળીને બુલેટિન બહાર પાડે છે, જેમાં દરિયાની સ્થિતિની આગાહીની સાથે સાથે તટવર્તી રહેવાસીઓ માટે જુવાળ આવવાની અને ડૂબમાં જઈ શકનાર વિસ્તારોની ચેતવણી પણ આપવામાં આવે છે. મહાસાગર સ્થિતિની આગાહી વિવિધ કમ્પ્યુટર મોડેલો વડે કરવામાં આવે છે, જેને વાતાવરણના અનેક પરિબળોના ડેટા પૂરા પાડ્યા પછી આગાહી શક્ય બને છે. આ પ્રકારના ડેટા અનેક પ્રકારના યંત્રો વડે ઇન્કોઇસને સતત મળતા રહે છે અને આ રીતે આગાહીઓ પ્રસારિત કરી શકાય છે. આ બધી આગાહી સેવાઓ અત્યાધુનિક ટેકનોલોજીના ઉપયોગથી સ્થાનિક ભાષાઓમાં વિવિધ માધ્યમો દ્વારા સમયસર પ્રસારિત કરવામાં આવે છે. આ કાર્યક્રમ અંતર્ગત ONGC, જવાહરલાલ નહેરુ પોર્ટ ટ્રસ્ટ, ભારતીય નૌકાદળ, બંદર વિભાગો વગેરેને જરૂરિયાત મુજબના સર્વે પ્રોજેક્ટ વગેરે વિશિષ્ટ સેવાઓ પણ આપવામાં આવે છે. ઇન્કોઇસ મહાસાગર સ્થિતિની આગાહીઓને લગતી અલગ અલગ સેવાઓને વિકસાવી રહ્યું છે, જે બંદરો અને વહાણવટા વિભાગને હોડીઓ તથા વહાણોની ગતિવિધિના નિયમન માટે ખૂબ ઉપયોગી છે. ઇન્કોઇસ આ બધી આગાહી સેવાઓ પાડોશી અને ખાસ કરીને ટાપુ સમૂહના દેશો જેમ કે સેશલ્સ, માલદીવ અને શ્રીલંકા વગેરેને પણ પૂરી પાડે છે. દુનિયાભરમાં ઇન્કોઇસ કદાચ એકમાત્ર મહાસાગર સેવા કેન્દ્ર છે જ્યાં આગાહીઓ અને સલાહકારીઓની સતત ચકાસણી કેન્દ્રના ખુદના યંત્રોના નેટવર્ક મારફતે કરાતી રહે છે અને આ સરખામણી વપરાશકર્તાઓ પણ ઇન્ટરનેટના માધ્યમથી ચકાસી શકે છે, જેનાથી આપવામાં આવતી માહિતી વધુ ભરોસાપાત્ર બને છે.
ઇન્કોઇસ અને એમએસ સ્વામિનાથન રિસર્ચ ફાઉન્ડેશનના સહિયારા પ્રયાસોથી હવે અમને માછીમારોને દરિયામાં જતા અગાઉ જ મોજાની ઊંચાઈ, પવનની ઝડપ વગેરે પ્રકારની આગાહી મળી રહે છે, જે ઉપયોગી નીવડે છે. દિલ્હી સ્થિત NCAER નામની રાષ્ટ્રીય સંસ્થાએ કરેલ સર્વે મુજબ OSF સેવાઓથી કુલ મળીને 3,500 અબજ રૂપિયાનો ફાયદો થઈ શકે છે. આવો, આપ દરિયામાં હોવ કે દરિયા કિનારા ઉપર, OSF સેવાઓના ઉપયોગથી આપની સુરક્ષા સુનિશ્ચિત કરો અને આર્થિક વિકાસમાં સહભાગી બનો.